नमस्कार जय हिंद मित्रों। तो मित्रों आज फरी आप एक स्टेनोग्राफर की भर्ती विषय माहिती मेळवाना छे मित्रों, तो जोता रहेजो अने छेले सुधी तमारे वीडियो निहाळवानो छे मित्रों। तो भाई वात करवाना छे स्टेनोग्राफर तरीके पर्सनल असिस्टंट नी। जो मित्रों पर्सनल असिस्टंट नी भर्ती आवेली छे अने एना फॉर्म छे ने आज स्टार्ट थई गया छे मित्रों, तो हाईकोर्ट ऑफ ज्युडिशियरी एट पटना। ओके मित्रों, तो आ पटना नी भर्ती छे अने एज अ पीएस तमारे जज साहेबना पीएस बनवा छे पर्सनल असिस्टंट। ओके मित्रों, तो ग्रेड ग्रुप बी नी छे अने बहु सारा में सारी छे मित्रों। ओके, तो आनी पूरी माहिती आपणे मेळवाना छे कि भाई तमारी क्वालिफिकेशन शू जोईए छे, तमारे कया कया सर्टिफिकेट्स जोईए छे, शू छे आखा डेटा ने स्पीड केवी रीते छे, तमारी आमां शॉर्टहेन्डनी मांगवामां आवशे अने एनी साथे साथे आपणे सिलेबस ने बधुं आपणे जोवाना छे, भाई सिलेक्शन प्रोसिजर शू छे, फीस केटली छे वगैरह वगैरह। ओके, तो भाई स्पेशली आ जे छे मित्रों इंग्लिश स्टेनोग्राफर माटे छे मित्रों। ओके, तो भाई तमे अहीं तारीख जोई शको छो, हमणां स्टार्ट थई गई छे मित्रों 28/8 थी स्टार्ट छे, लास्ट तारीख तमे जोई शको छो 18/9। ओके मित्रों, 18/9 छेली तारीख छे, तमे जोई शको छो। तो फॉर्म तो एना चालू थई गया छे, जोजो अहीं लखेलुं छे भाई पर्सनल असिस्टंटनी आ भरती छे अने ग्रुप बी नी छे मित्रों। सारामां सारी लेवल 7 सैलरी छे मित्रों, जेटलू लेवल वधारे होय छे ने एटली तमारी सैलरी रहेशे। हा मित्रों, हवे नेक्स्ट वीडियो में छे ने आपणे गुजरात हाईकोर्टनी जे भर्ती आवानी छे मित्रों। ओके, एम तो शॉर्ट नोटिफिकेशन ने आवी गया छे, हवे एनी पर आपणे फूल नोटिफिकेशन विशे आखी माहिती मेळवाना छे अने एमां सिलेक्शन प्रोसिजर आपणे जोवाना छे कि भाई एमां एक्झाम पद्धति एटले परीक्षा पद्धति केवी रीतनी होय छे, ए गुजरात हाईकोर्ट रिगार्डिंग आपणे पूरेपूरी माहिती नेक्स्ट वीडियोमां मेळवीशुं। ने हाल तमे अहीं जोता रहेजो भाई, अहीं छे ने गुजरात ने कैंडिडेट पण फॉर्म भरी शके छे, सैलरी बहु सारामां सारी छे मित्रों। अहीं पण तमने जे छे 60+ सैलरी हाथ में तमारी आवशे मित्रों, 60,000 थी वधारे तमारी सैलरी इन हेन्ड आवशे मित्रों। ओके, अने वधुमां वधु तमारी 1.5 लाखनी आसपास सैलरी जशे, 60-70,000 स्टार्टिंग तमारी सैलरी आवानी छे मित्रों। जोई शको छो टोटल 36 जेटली वेकेंसी छे मित्रों, अने जेमां अनरिजर्व कैटेगरी माटे 15, ओके एससी माटे तमे 6, एसटी 1 जोई शको छो, एम अहीं लखेलुं छे भाई ईबीएस, बीसी अने ईडब्ल्यूएस। ओके, इकोनॉमिकली वीकर सेक्शन माटे पण तमे जोई शको छो, अने सौथी वधारे तो अहीं छे जनरल कैटेगरी माटे। ओके, अनरिजर्व एटले के तमारो आवशे जनरल कैटेगरी। ओके मित्रों, ध्यान रखजो। नेक्स्ट आपणे वात करीशुं, यस अहीं हजु वात करीए मित्रों, 36 पोस्ट छे। ओके, आपणे जोई ज लीधा छे अने आजे मेन ऑफिशियल जे छे एनी वेबसाइट छे मित्रों, અને ફોર્મ તમારે 28/8 શરૂ થઈ ગયેલા છે, એમ તો આજે જ તમારા ફોર્મ સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો, એટલે કંઈ વાંધો નહીં। અને છેલ્લી તારીખ તમે અહીં જોઈ શકો છો ભાઈ 18/9, એટલે આવતા મહિને 9 તારીખ રાત્રે તમે 12 વાગ્યા પહેલાં તમારે ભરવાનું રહેશે। ઓકે મિત્રો, હવે ચાલો ભાઈ આપણે જોઈએ, યસ તમે તો ઇન્ડિયન સિટીઝન હોવા જોઈએ, તો ઓલમોસ્ટ બધા છે જ ભાઈ। ઇંગ્લિશ સ્ટેનોગ્રાફરવાળા મિત્રો તમે ભરી દેજો, આ ગુજરાતી સ્ટેનોગ્રાફર માટેની તો કોઈ ભરતી નથી, થોડું ધ્યાન રાખજો મિત્રો। હવે આમાં છે ને મેરિટલ સ્ટેટસ ખાસ જોજો કે ભાઈ અ મેલ કેન્ડિડેટ હુ હેઝ મોર દેન વન વાઇફ અલાઉ ઓર ફિમેલ કેન્ડિડેટ હુ હેઝ મેરિડ અ પર્સન ઓલરેડી હેવિંગ અ વાઇફ અલાઉ તો શેલ નોટ બી એલિજિબલ ફોર ધી રિક્રુટમેન્ટ। ધ્યાન રાખજો મિત્રો, હવે તમારા એક કરતાં વધારે વાઇફ હશે તો તમે ઇલિજિબલ નથી, અને ફિમેલ કેટેગરી માટે પણ સેમ જ છે મિત્રો, તો થોડુંક ધ્યાન રાખજો કે ભાઈ મેરિટલ જે પર્સન હોય એને ખાસ આ વાંચવાનું બહુ અગત્યનું છે, એકથી વધારે વાઇફ હશે તો તમે અહીંયા જે છે ભરતી માટે ઇલિજિબલ નથી, અને ફિમેલ કેટેગરી માટે પણ સેમ જ છે, તમે જોઈ શકો છો, અને ફિઝિકલી ફિટનેસ તમારે રહેવું બહુ અગત્યનું છે। યસ, આ પણ હાઈકોર્ટની છે, પણ ગુજરાત હાઈકોર્ટમાં કેવું છે, ઓછામાં ઓછી ઉંમર તમારી 21 માંગે છે, જ્યારે અહીંયા બિહાર હાઈકોર્ટમાં ઓછામાં ઓછી 18 માંગેલી છે મિત્રો। હવે ધ્યાન રાખજો, ઓછામાં ઓછી 18 છે તો વધુમાં વધુ કેટલી, તો વધુમાં વધુ તમારે રહેશે 37। જોજો હવે આમાં છે ને બધી એજ બધાને મળે છે, એટલે કે એજ રિલેક્શન બધાને મળે છે। આપણે જોઈએ કે ભાઈ જે અનરિઝર્વ છે એટલે જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસના મેલ કેટેગરી માટે 37 વર્ષની છે મિત્રો વધુમાં વધુ, અને ફિમેલ કેટેગરી માટે 40ની ઉંમર છે। જ્યારે તમે અહીંયા જોઈ શકો છો બીસી અને ઈબીસી માટે 40 છે, સેમ છે એસસી એસટી માટે 42 છે, અને અહીંયા પણ તમે ઓએસ માટે જોઈ શકો છો ભાઈ 47 જેટલી ઉંમર છે મિત્રો। આ ઉંમરને ખાસ ધ્યાન રાખજો મિત્રો। યસ, આપણે હવે મેન ક્વોલિફિકેશન વિશે અહીંયા માહિતી મેળવવાના છે ભાઈ, તમારે ક્વોલિફિકેશન શું હોવું જોઈએ, તો મિત્રો તમારી પાસે એક ગ્રેજ્યુએશન હોવું જોઈએ, ધ્યાન રાખજો, હજુ શું શું માંગે ભાઈ, સર્ટિફિકેટ ઓફ ઇંગ્લિશ શોર્ટ હેન્ડ,
एंड इंग्लिश टाइपिंग ओके आ बे सर्टिफिकेट तमारी पासे होवी जोईए आमा तमारे जीसीसी काम में आवशे अथवा अदर कोई क्लासीस नु तमारी पासे सर्टिफिकेट हशे तो ए काम में आवशे पण जीसीसी नु सर्टिफिकेट होय एटले के आ तमारी पासे जीसीसी ओके जीसीसी होवू जोईए तो सारामां सारू कहेवाय छे અને ગુજરાતમાં પણ જીસીસીની એક્ઝામ આવે આવવાની છે એટલે કે એના પણ ફોર્મ ચાલુ થશે એટલે ભરી દેવાના એની પણ માહિતી હું બધાને પ્રોવાઈડ કરી દઈશ અને એની સાથે તમારી પાસે છે ને હજુ એક સર્ટિફિકેટ હોવું જોઈએ જોજો એક સર્ટિફિકેટ તો આ થઈ ગયું બીજું સર્ટિફિકેટ આવ્યું અને ત્રીજું સર્ટિફિકેટ હમણાં કહી દઉં કે ભાઈ ડિપ્લોમા ઓબ્લિક જોજો સર્ટિફિકેટ આ ઓવરમાં છે તો એટલીસ્ટ 6 મંથ્સ કોમ્પ્યુટર ઇન જોજો કોર્સ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન તો તમારી પાસે એક કોમ્પ્યુટરનું બેઝિક કોર્સનું એક સર્ટિફિકેટ હોવું જોઈએ જે મિનિમમ તમારે છે ને અહીંયા 6 મંથ્સનો કોર્સ હોવો જોઈએ કોમ્પ્યુટરનો ઓકે અને અહીંયા બધું આપી દીધું છે કે ભાઈ તમારે કેટલાની સ્પીડ અહીંયા લખવાની છે શું કરવાની 100ની સ્પીડ તમારે લખવાની છે અહીંયા ઓકે આ મેઇન એક્ઝામ છે આપણે પૂરેપૂરી માહિતી અહીંયા મેળવવાના છે એક્ઝામ વિશે તો જોજો આને પેન્ડિંગ રાખો આ બે મુદ્દાઓને આપણે એને એકદમ સેપરેટલી ડિસ્કસ કરવાના છે મિત્રો ઓકે હા યસ તમારે આમાં ટાઈપિંગ પણ થવાની છે એકદમ સ્પેશિયલી થશે એ તો તમારે 40ની સ્પીડમાં ટાઈપિંગ કરવાનું રહેશે ઓકે એના વિશે પણ આપણે પૂરી માહિતી મેળવવાની છે શોર્ટ ટર્મ વિશે પણ મેળવવાના છે અને રિટર્ન ટેસ્ટ વિશે રિટર્ન ટેસ્ટ છે કે નહીં મિત્રો એ પણ જોવાના છે ઓકે ચાલો તો આપણે આગળ જઈએ મિત્રો જે જે કામના મુદ્દા છે મિત્રો આપણે એને જ છે ને એનો ડિસ્કશન કરવાનું છે વધારે આપણે કોઈ ટાઈમ વેસ્ટ કરવાનો નથી યસ મોડ ઓફ સિલેક્શન આપણે જોવાનું છે મિત્રો તો મોડ ઓફ સિલેક્શનમાં તમારે પ્રિલિમિનરી ટેસ્ટ શોર્ટ હેન્ડ કોમ્પ્યુટર ટેસ્ટ આ તમારો મેન્સ એક પ્રકાર આવી ગયો અને છેલ્લે છે ઇન્ટરવ્યૂ કારણ કે સેલેરી આટલી બધી છે તમારી તો થોડુંક પેપર પણ લેન્થલી આ લોકો લેશે પણ બહુ મસ્ત ઇઝી પેપર છે હું તમને કહીશ કેવી રીતે ઓકે મિત્રો જોજો પ્રિલિમિનરી ટેસ્ટમાં છે ને 3 ઓપ્શન એટલે 3 પાર્ટ પાડેલા છે પહેલાં તો તમારું રિટર્ન એક્ઝામ એટલે કે એમસીક્યુ બેઝ હોય છે આમાં છે ને નેગેટિવ માર્કિંગ હોય છે મિત્રો ઓકે નેગેટિવ હોય છે એટલે કંઈ વાંધો નથી અને પછી આ કોમ્પ્યુટર ટાઈપિંગ ટેસ્ટ હોય છે જેમાં તમારે 40ની સ્પીડમાં ટાઈપિંગ કરવાની છે માત્ર ટાઈપિંગ પછી આમાં છે ને તમારે 2 વખત જે છે સ્કિલ ટેસ્ટ થવાની છે એટલે કે શોર્ટ હેન્ડની અહીંયા એક થવાની છે અને પછી આ તમે ક્વોલિફાય કરશો એટલે તમને મેન્સ માટે બોલાવવામાં આવશે આપણે આની વિશે પણ પૂરેપૂરી માહિતી મેળવવાના છે મિત્રો ઓકે આપણે સિલેબસને બધું જોવાના છે બસ થોડું ધ્યાન રાખજો ભાઈ તમારે મિનિમમ ક્વોલિફિકેશન માર્ક્સ કેટલું લાવવાનું છે તો પ્રિલિમિનરી ટેસ્ટ એટલે કે રિટર્ન ટેસ્ટ જે ઓબ્જેક્ટિવ છે એમાં કોઈ નેગેટિવ માર્કિંગ નથી એમાં તમારે 40% તમારે લાવવાના છે જ્યારે ઇંગ્લિશ શોર્ટ હેન્ડ ટાઈપિંગમાં તમારે 85% એક્યુરસી લાવવાનું છે અને ઇંગ્લિશ ટાઈપિંગ સ્પેશિયલ જે આવે છે 40ની સ્પીડમાં તમારે જે લખવાની છે એમાં તમારે 90% એક્યુરસી હોવી જોઈએ અને ઇન્ટરવ્યૂમાં તમારે 30% લાવવાના છે ઇન્ટરવ્યૂ તમારો 10 માર્ક્સનું છે એમાંથી તમારે 3 પાસ આઉટ છે એટલે 3 માર્ક્સ તમારા આવશે તો તમે પાસ કહેવાશો કંઈ નહીં એના વિશે પણ આપણે પૂરી માહિતી જોવાનું છે હા ભાઈ અહીંયા છે અનરિઝર્વ બીસી ઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 1100 જેટલી ફીસ છે મિત્રો એસસી એસટી ઓએચ કેન્ડિડેટ માટે 550 રૂપિયા ફીસ છે મિત્રો હવે આમાં ફીસ વિશે કંઈ આટલું બધું તમારે ડિસ્કશન નહીં કરવાનું મિત્રો જે ફીસ છે એ તો ભરવી પડે અને યસ સીટ પણ ઓછી છે 36 જેટલી છે પણ આપણને તો બેસવા માટે એક જ જોઈએ છે મિત્રો તો તમારે એ ટાર્ગેટ રાખવાનું ઓકે અને આમાં એવું તમે ટાર્ગેટ રાખો કે ભાઈ તમે 1100 આપીને છે ને તમારી એક લાઈફ સુધારી શકો છો અહીંયા જો તમારી પ્રેક્ટિસ સારી હોય તો ઓકે જો તમારી પ્રેક્ટિસ 100% સારી હોય તો તમારી ફીસ વિશે ચર્ચા કરવાનું કામ જ નથી જે છે તમારે બધું ઓનલાઈન જ પેમેન્ટ કરવાનું છે મિત્રો તમે અહીંયા વાંચી શકો છો ઓકે યસ અને એક્ઝામ સેન્ટર તમારે જે છે પટના એટલે બિહાર સાઈડ જ થવાનું છે મિત્રો ઓકે અને બિહારમાં પણ ગમે તે જગ્યા પર રહેશે તમારે હાઈકોર્ટની વેબસાઇટ વારંવાર ચેક કરતા રહેવાની છે મિત્રો અને અહીંયા પ્રોસિજર ઓફ એપોઇન્ટમેન્ટ આપી દીધું છે ભાઈ સિલેક્શન વિલ બી મેડ ઓન ધી બેસિસ ઓફ માર્ક સિક્યોર તો બાય ધ કેન્ડિડેટ ઇન શોર્ટ એન્ડ કોમ્પ્યુટર ટેસ્ટ મેઇન એક્ઝામ છે અને પછી તમારી ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો અને આમાં પણ છે ને તમારું વેઇટિંગ લિસ્ટ પણ તૈયાર થવાનું છે ધ્યાન રાખજો કે ભલે તમારે જે શોર્ટ હેન્ડ ટેસ્ટ છે એમાં 85% પાસિંગ માટે કીધેલા છે પણ તમારે છે ને સૌથી વધારે લાવવાના જેના સૌથી વધારે દાખલા તરીકે તમારા 99 આવ્યા તો તમારું છે ને વેઇટિંગ લિસ્ટ નહીં આવશે ડાયરેક્ટ સિલેક્શન લિસ્ટમાં તમારું ટોપ લિસ્ટમાં નામ જશે મિત્રો ઓકે જેટલી ઓછી તમારી ભૂલો રહેશે એટલું તમારું ટોપ લેવલમાં તમારું નામ આવશે જોઈનિંગ માટે ઓકે મિત્રો અને આપણા પાસે જેમ જેમ સમય મળશે મિત્રો તેમ તેમ આપણે વિડીયો મૂકતા જઈશું સમયના અભાવને લીધે વિડીયો થોડા લેટ આવતા હોય છે મિત્રો પણ તમારા કમેન્ટ તમે રાખશો તો આપણને ખ્યાલ હશે કે તમને કયો વિડીયો જોઈએ છે પણ આપણે હવે ગુજરાત હાઈકોર્ટ વિશે પણ ચર્ચા કરીશું નેક્સ્ટ વિડીયોમાં ઓકે અને થોડુંક ધ્યાન રાખજો મિત્રો તમારે જે એક્ઝામ સેન્ટર શું છે શું નહીં
બરાબર આખી આખી માહિતી તમારે એની ઓફિશિયલ નોટિફિકેશન પર જ મળશે. આ લોકો તમને ડાયરેક્ટલી કોઈ મેસેજ સેન્ડ તો નહીં કરવાના કે એક્ઝામ સેન્ટર ચેન્જ થઈ ગયું કે શું છે. તમારે જે છે વેબસાઇટ તમારે રોજે ચેક કરતા રહેવાનું છે. અને આમાં કીધું જ છે ભાઈ, તમે કોઈ પણ રીચેકિંગ કે વગેરે કંઈ પણ કરી ના શકી શકો, બરાબર, તમે એમાં કોઈ ઓબ્જેક્શન ના લઈ શકો છો. અને જે પણ છે અહીંયા તમે વાંચી શકો છો ભાઈ, બહુ મસ્ત અહીંયા બધું લખેલું જ છે. એ તો એટલું બધું કે કામનું નહીં, મિત્રો જે કામનું છે આપણે એ પણ હજુ અગત્યનું જે પણ હોય એ પણ ફરીથી આપણે ચેક કરી લઈએ. અને સિલેબસ વિશે પણ આપણે ફરીથી એક ડિસ્કશન કરવા, બહુ મસ્ત સિલેબસ છે મિત્રો. ભાઈ જોજો કે તમારા ઉપર કોઈ FIR ચડેલી ના હોય મિત્રો, કે તમે કંઈ બબાલ ગીબાલમાં જતા હોય કોઈ મિત્રની હાથે તો ધ્યાન રાખજો, ઓકે. અને બબાલ ગીબાલ કોઈ કરતા નહીં મિત્રો. તો અહીંયા કેન્ડિડેટ કી પ્રિન્ટ આઉટ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ઈ એડમિટ કાર્ડ એટલીસ્ટ એટ કોપીસ ઓફ ધી કલર પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ આઇડેન્ટિફિકેશન વિથ ધી ફોટોગ્રાફ અપલોડેડ ઓન ધી ઓનલાઈન એપ્લિકેશન. મિત્રો થોડું ધ્યાન રાખજો, તમે જે ફોટો અપલોડ કરવાના છે અને એની 8 કોપીસ તમારે એક હાથે રાખવાની છે. જ્યારે એ લોકો માંગશે એક્ઝામની ટાઈમે અથવા ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે, તો તારે તમારે એને પ્રોવાઈડ કરવાની રહેશે, ઓકે. ભાઈ જોઈનિંગ થવા માટે મિત્રો તો 8 હું એને 800 પણ ફોટોગ્રાફ જોઈએ તો મિત્રો આપવા તો તૈયાર જ હોય છે મિત્રો, એમાં કંઈ વાંધો નહીં. હા, તમે ઓલરેડી કંઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં છો તો તમારે NOC લાવવી બહુ અગત્યની હોય છે. નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ એને કહેવામાં આવે છે મિત્રો, ઓકે. ચાલો ભાઈ હવે આપણે જોજો અહીંયા આ જે છે ને રજિસ્ટ્રાર જનરલ જે ઓફિસર છે તાથી આવી ગયેલું છે. આ સિમ્બોલ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા દેખાય છે. આ બિહાર કોર્ટનું છે મિત્રો, પટના. ભાઈ ગમે તે સ્ટેટ હોય, આપણે ગમે તે સ્ટેટમાં નોકરી કરવાની આપણામાં દાણત હોવી જોઈએ મિત્રો, હિંમત હોવી જોઈએ અને જવાનું, એમાં કંઈ વાંધો નહીં, બરાબર. ગુજરાતમાં પણ તમારે ગમે ત્યારે આવી શકાય. હા, ગુજરાતની એક્ઝામ તમારે આપવી પડે એના માટે. ધ્યાન રાખજો મિત્રો, આ જે ટેસ્ટ છે અહીંયા બધું લખેલું છે ભાઈ, તમારું જે સિલેબસ છે એ કેવી રીતનું છે. તો પર્સનલ અસિસ્ટન્ટ રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન 2023 શેલ બી કન્ડક્ટેડ 3 સ્ટેજીસ, ઓકે. તો 3 સ્ટેજ કયા કયા છે? પ્રિલિમિનરી સ્ટેજ ઓબ્જેક્ટિવ છે, સેકન્ડ તમારું શોર્ટ એન્ડ કોમ્પ્યુટર ટાઈપિંગ ટેસ્ટ, અને છેલ્લે તમારે ઇન્ટરવ્યૂ છે. હવે ધ્યાન રાખજો અહીંયા બહુ અગત્યનું છે મિત્રો, જે પ્રિલિમિનરી ટેસ્ટ જે રહેવાના છે એ તમારે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, એટલે કે બધું ઓનલાઈન જ છે. એમાં 3 સબ્જેક્ટ અહીંયા જોઈ શકો છો ભાઈ, જનરલ અવેરનેસ, જનરલ ઇંગ્લિશ અને કોમ્પ્યુટર અવેરનેસ. બહુ મસ્ત છે મિત્રો, જોજો અહીંયા બધા ફાળવેલા છે, શેમાંથી કેટલા માર્ક્સ પૂછવાના છે, કેટલા માર્ક્સનું આવવાનું છે. ટોટલ તમારે 50 માર્ક્સનું પેપર છે, જેમાં ક્વોલિફાઈ માર્ક્સ છે ને મિત્રો આ 20 છે. 20 તમારે 50માંથી લાવવાની છે અને અડધા કલાકનું પેપર છે, બહુ મસ્ત ઇઝી. આમાં મેથ તો તમારે આવશે જ ને મિત્રો, કરંટ અફેર્સ તમારે કરવાનું રહેશે અને થોડુંક કરંટ અફેર્સ તમારે છે ને બિહાર રિગાર્ડિંગ પણ કરી લેવાનું કે તાં શું પોઝિશન ચાલે છે. જનરલ ઇંગ્લિશમાં તમારું તો બહુ નોર્મલ આવે છે અને કોમ્પ્યુટરમાં તો બહુ બેઝિક કન્સેપ્ટ છે, તમારે એ થોડું ક્લિયર કરી જવાનું છે. યસ, તમે આ પાર્ટ એ ક્વોલિફાય કરશો, પછી પાર્ટ બી માટે તમને બોલવામાં આવશે કોમ્પ્યુટર ટેસ્ટ માટે, ટાઈપિંગ ટેસ્ટ, માત્ર ટાઈપિંગ ટેસ્ટ મિત્રો, જેમાં તમારે 40ની સ્પીડમાં માત્ર ટાઈપિંગ જ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. એમાં 400 વર્ડ આવશે, 100 માર્ક્સની એક્ઝામ છે, એમાં 90ની એક્યુરેસી તમારે હોવી જોઈએ, એટલે 90 વર્ડ એટલે 100માંથી 90 તમારા સાચા હોવો જોઈએ. સોરી, 100 માર્ક્સની પેપર છે, એમાંથી તમારે ક્વોલિફાય માર્ક્સ તમારા કેટલા છે? 90 માર્ક્સ તમારા આવવા જોઈએ. 10 મિનિટની એક્ઝામ છે, આ પણ તમે ક્વોલિફાય કરશો એટલે થર્ડ. જોજો આમાં તમારું છે ને એક સ્કિલ ટેસ્ટ રહેવાનું છે, એટલે કે શોર્ટ હેન્ડ તમારે લખવાનું છે, ઇંગ્લિશ શોર્ટ હેન્ડ. અને આ છે ને 250 શબ્દો આવવાના છે. અને આની બુક એટલે આ જે સ્કેલ્સ જે સ્કિલ ટેસ્ટ છે જે આવવાની છે ને એ બુકનું નામ હું કહી દઉં ભાઈ, જે આ સર આઇઝેક પિટમેનની જે બુક છે મિત્રો, ઓકે, આ પિટમેનની જે બુક છે એમાંથી જ આ 250 વર્ડનો એક પેરાગ્રાફ આ લોકો બનાવવાના છે, એટલે એ બુકની તમારે ખાસ પ્રેક્ટિસ રાખવાની છે, બરાબર. એમાં પણ જે છે માર્ક્સ તમારા ટોટલ જોજો, મેક્સિમમ માર્ક્સ 100 છે અને ક્વોલિફાઇંગ માર્ક્સ તમારા કેટલા છે? 50. 15 મિનિટની એક્ઝામ છે, બહુ મસ્ત. હવે આ સેમ ડે પણ રહી શકે છે મિત્રો, કારણ કે આમાં કંઈ વિશેષ નથી, આ લોકો એક દિવસમાં આટલી બધી એક્ઝામ પણ રાખી શકે છે, ઓકે. કારણ કે તમે જોઈ શકો છો ભાઈ, અડધા કલાકમાં આ એક્ઝામ છે, પછી 10 મિનિટમાં છે, પછી આ 15 મિનિટમાં છે, ઓકે. ભાઈ હવે ફાઇનલ જે છે ભાઈ, આના પર તમારું જોઈનિંગ થવાનું છે. આ તમારે જે છે શોર્ટ ટાઈમ જોજો, અહીંયા તમારે 100ની સ્પીડમાં તમારે 4 મિનિટ કન્ટેન્ટનું પેરાગ્રાફ લખવાના છે, અને 4 મિનિટ એટલે કે 400 વર્ડ તમારા આ થઈ ગયા. અને 400 વર્ડ માટે તમારે હવે 100 માર્ક્સ આ મેક્સિમમ છે મિને, અને તમારે આમાં છે ને ક્વોલિફાઇંગ માર્ક્સ તમારા 85 છે, અને અડધો કલાક જેટલો સમય તમને અહીંયા મળશે. હા, અને 400 વર્ડ જેટલા થયા ને એને 20 મિનિટમાં તમારે કોમ્પ્યુટરમાં શું કરવાનું છે ભાઈ? ટાઈપિંગ કરવાનું રહેશે મિત્રો. છેલ્લે તમારો ઇન્ટરવ્યૂ, ઇન્ટરવ્યૂ બહુ મસ્ત.
ભાઈ વોટ ઇઝ યોર નેમ? સોરી, એટલે નોર્મલી એટલે આવી રીતે તમારે ઇન્ટરવ્યૂ રહેવાનું છે કે તમે શું કરો છો, શું નહીં, તમારી હોબીસ વગેરે. બસ આ પણ થોડુંક ઇંગ્લિશમાં તમને પૂછશે, બાકી તો બહુ ઇઝી હોય છે મિત્રો. નાના નાના છોકરા પણ પાસ કરી શકે એવી રીતના છે. 10 માર્ક્સની એક્ઝામ છે, એમાં ક્વોલિફાઈંગ માર્ક્સ તમારે 3 લાવવાના જ છે અને આવી જાય, એમાં કંઈ વિશેષ નથી મિત્રો. ઓકે, તો આ હતું તમારો આખો બેકગ્રાઉન્ડ. અને યસ, તમે અહીંયા સિલેબસ જોઈ શકો છો ભાઈ, સિલેબસમાં શું આવવાનું છે. કોમ્પ્યુટરમાં પણ તમે કીધું એ, આ એમએસ ઓફિસ થોડુંક ધ્યાન રાખજો. એમએસ ઓફિસમાં તમારે એક્સેલનું વધારે કરીને જજો મિત્રો, અને કે ઓલમોસ્ટ તમારું કામ એક્સેલ અને વર્ડમાં થોડુંક રહેવાનું છે. એટલે તમારે એના ફંક્શન્સ કી, એમાં જે પણ શોર્ટકટ્સ કી છે એ બધું કરી જવાનું મિત્રો. ઓકે, પ્રેઝન્ટેશનનું વધારે કંઈ કામ નહીં હતું, એટલે તમારે છે ને ટાઈપિંગ વધારે આવે છે, એ પણ વર્ડમાં, અને એક્સેલનું કામકાજ થોડુંક ઓછું રહેશે, એટલે તો પણ તમારે આ બે પર વધારે ભાર મૂકવાનો મિત્રો. ઓકે, બાકી આ મેઇન તમે જોઈ શકો છો ભાઈ, શોર્ટ હેન્ડનું જ છે. તમે એ રીડ કરો તો રીડ કરી શકો છો, બાકી બધી હિસ્ટ્રી આપણે કહી દીધી છે. જોઈજો, 400 વર્ડ તમારે આવવાના છે, 100ની સ્પીડમાં, 4 મિનિટનો પેરાગ્રાફ છે. તમારે એને કોમ્પ્યુટરમાં પછી દૂધું કન્વર્ટ કરીને લખવાનું છે. એટલે કે જોજો કેવી રીતે, હું તમને અહીંયા કરીને બતાવી દઉં. જોજો મિત્રો, હવે આ સ્ટાર્ટિંગમાં તમારે શું કરવાનું, ડિક્ટેશન જોજો. આ જ્યારે ડિક્ટેશન લખવામાં આવશે ને મિત્રો, જોજો ડિક્ટેશન સ્ટાર્ટિંગમાં શું થવાનું, સ્ટેપ 1માં તમારે ડાયરેક્ટલી શોર્ટ હેન્ડ લખવાનું છે મિત્રો. જોજો, શોર્ટ હેન્ડ તમારે લખાઈ ગયા પછી એને તમારે અહીંયા લખવાનું છે કોમ્પ્યુટરમાં. એટલે કોમ્પ્યુટરમાં વાંચી વાંચીને એને શું કરવાનું છે ભાઈ, તમારે ટાઈપિંગ કરવાની રહેશે. ઓકે, ટાઈપિંગ કરવાનો સમય તમને મળશે 20 મિનિટ, અને ટોટલ શબ્દો તમારા 400 છે. તમારે અહીંયા ટાઈપિંગ કરવાની છે, એટલે કે ટાઈપિંગ કરવા માટે 20, એટલે તમારે ટાઈપિંગની સ્પીડ જોવા જાય તો વધુમાં વધુ કેટલી થઈ ગઈ, 20. એટલે 20ની સ્પીડ તો આરામથી યાર તમે આંખ બંધ કરીને પણ લખી શકો છો મિત્રો. ઓકે, તો ફરીથી એક રિવિઝન કરી દઈએ કે ભાઈ, ફર્સ્ટ તમારે જે છે પ્રિલિમિનરી ટેસ્ટ છે. ઓકે, પ્રિલિમિનરી ટેસ્ટમાં તમારે 3 પાર્ટ છે. પાર્ટ 1માં તમારે જે છે ઓબ્જેક્ટિવ, એટલે કે તમારે જે છે ઓબ્જેક્ટિવ પેપર આવવાનું છે. ઓકે, ઓબ્જેક્ટિવ ઓએમઆર બેઝ. અને સેકન્ડ તમારે હજુ આવશે જે છે એને કોમ્પ્યુટરમાં જે ટાઈપિંગ આવે એ ટાઈપિંગ ટેસ્ટ પણ તમારે રહેવાનું છે. થર્ડમાં પાછું તમારે ક્વોલિફાય કરવાનું છે સ્કિલ ટેસ્ટ, અને સ્કિલ ટેસ્ટમાં તમારે બહુ ઓછા એટલે 250 શબ્દો આવવાના છે, એ તમારે લખવાના છે. અને એ પણ જે પીટમેનની બુક છે મિત્રો, ઓકે, આ પીટમેનના બુકમાંથી જ બધું આવવાનું છે. અને ફાઇનલ એટલે કે મેઇન તમારે જે આ એક્ઝામ છે, એટલે કે 400 વર્ડની છે, એ તમારે ક્વોલિફાય કરવાની રહેશે. હા, આમાં લીગલી અને થોડાક જનરલની પણ તમારે પ્રેક્ટિસ કરવાની, પણ લીગલની સૌથી વધારે રાખજો. 40 વર્ડની તમારે અહીંયા પ્રેક્ટિસ રાખવાની, અહીંયા 40 રહેવાની, તમારે 500-600 જેટલી પ્રેક્ટિસ રાખવાની શબ્દોની. ઓકે, 400 શબ્દો પૂછવામાં તમારે ડિક્ટેશન આવશે 400 શબ્દોનો, એમાં તમારે 100 માર્ક્સની એક્ઝામ છે. તમારા 90 માર્ક્સ એમાં આવવા જોઈએ, પાસિંગ માર્ક્સ છે મિત્રો. આ 90ની નીચે નહીં જતા, પણ સૌથી વધારે લાવજો. 20 મિનિટ તમારે આને ટાઈપિંગ માટે મળશે, એટલે તમે જે સ્ટેનોમાં લખ્યું છે મિત્રો એને વાંચી વાંચીને ફટાફટ તમારે જે છે કોમ્પ્યુટરમાં જે છે ટાઈપિંગ કરવાનું છે ઇંગ્લિશમાં. ઓકે, તમારે આના રિગાર્ડિંગ કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં મૂકી શકો છો. યસ, આપણે ગુજરાત હાઈકોર્ટ વિશે પણ પૂરી ચર્ચા કરવાના છે, અને ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર અને ગુજરાતી સ્ટેનોગ્રાફર વિશેની જે પણ માહિતી આવતી હશે, જે પણ ભરતી આવતી હશે, એ પણ આપણે પૂરેપૂરી અહીંયા મૂકીશું આપણા ચેનલ થ્રુ. તો જોડાઈ રહેજો, અને ચેનલને લાઇક સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, અને બીજાને પણ શેર કરવા વિનંતી છે. તો જય હિન્દ, જય ભારત મિત્રો. નેક્સ્ટ વિડીયો આપણે ગુજરાત હાઈકોર્ટ પરથી જોવાના છે. ઓકે, ધન્યવાદ.